બે બગડે બે. ત્રણ ત્રગડે ત્રણ. એક બે ત્રણ. ચાર ચોકડે ચાર. એક બે ત્રણ ચાર. પાંચ પાંચડે પાંચ. એક બે ત્રણ ચાર પાંચ. છ છગડે છ. એક બે ત્રણ ચાર પાંચ છ. સાત સાતડે સાત. આઠ આઠડે આઠ. આઠ. બાળકો નવ નવ વડે નવ. દસ એકડે મીંડે દસ. થેન્ક યુ બાળકો. સબસ્ક્રાઈબ ઓર લાઈક જરૂર કરજો. બાય બાય.